આપણને ઘણા લોકો એવા દેખાય, દુષ્કર્મ કરતા હોય, દુસ્સંગમાં હોય, ખરાબ કૃતિ કરતા હોય, પણ મૂળમાં ખરાબ નથી હોતા. એ દુસ્સંગના કારણે એના પર કાટ લાગી ગઈ હોય છે, મૂળમાં સારા હોય છે. વાર્તા પ્રસંગમાં આપણે જોયું છિત ચોબે ગુંડા હતા, ચોરી લૂંટ ફાટ કરતા હતા, પણ સત્સંગના થવાથી, ગુરુના દર્શન થવાથી એ કાટ જતી રહી. વાલ્મીકિ પણ પહેલા વાલીઓ હતા, ચોર લુટેરા હતા, ઓર ફિર ઉનકે અંદર પરિવર્તન આ ગયા. તો જો શટ હોતા હૈ વો મૂળ મેં અચ્છા આદમી હોતા હૈ, લેકિન કહી દુસ્સંગ લગને કે કારણ ઉસ પર વો કાટ ચડ જાતી હૈ, વો ગુરુ કૃપા સે સત્સંગ સે વો નિકલ ભી જાતી હૈ. અને જે ખલ છે ને એ પહેલાથી જ ખરાબ છે. ખલમાં ક્યારે પરિવર્તન ના આવે, એનું જન્મ જ દુષ્કર્મ કરવા માટે ભગવાને આપ્યું છે. એને કેટલું એ સત્સંગ આપો, અરે ભગવાન સાક્ષાત આવીને પણ એને કેમ ના સમજાવે તો પણ એના અંદર પરિવર્તન ના આવે, એનું નામ ખલ. તો શઠને સુધારી શકાય પણ ખલને ન સુધારી શકાય.